હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે આપણે બનાવીશું પૌવામાંથી બનતો એકદમ નવો નાસ્તો। જો તમે એકને એક બટેટા પૌવા ખાઈને બોર થઈ ગયા હો તો એકવાર આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો। આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવજો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। અહીંયા મેં એક બાઉલમાં 1 કપ પૌવા લીધા છે, જે આપણે રેગ્યુલર બટેટા પૌવા માટે યુઝ કરીએ છીએ ને એ જ પૌવા લેવાના છે। પાણી એડ કરી 2 થી 3 વાર આપણે પૌવાને સારા પાણીએ વોશ કરી લઈશું। ત્યારબાદ આપણે પૌવામાં પાણી ઉમેરી 2 થી 3 મિનિટ સુધી પલાળવા માટે રાખી દઈશું। 2 થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પૌવા એકદમ સરસ પલળી ગયા છે। હવે આપણે આ ટાઈપની ગળણી લઈશું અને એક્સ્ટ્રા પાણી પૌવામાંથી બધું જ આપણે કાઢી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું જે પાણી છે એક્સ્ટ્રા એ બધું જ નીકળી ગયું છે। હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને પૌવાને આપણે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે આપણે પૌવામાં એક ઝીણી નાની સમારેલી ડુંગળી ઉમેરીશું। ત્યારબાદ આપણે એક ઝીણું લીલું સમારેલું મરચું ઉમેરીશું। તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે વધુ ઓછું કરી શકો છો। અને 2 થી 3 ચમચી જેટલી ધાણાભાજી ઉમેરીશું। નાસ્તાને થોડું વધુ સ્પાઇસી બનાવવા માટે અહીંયા હું અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરું છું। તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો। ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું અને અડધું લીંબુ નીચવી લઈશું। તમારે આમચૂર પાવડરનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો। ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધું જ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। જનરલી આપણે નાસ્તામાં બટેટા પૌવા જ બનાવતા હોઈએ છીએ, તો પૌવાનો આ એકદમ ટેસ્ટી નાસ્તો પણ બની શકે અને ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। ત્યારબાદ હવે અહીંયા મેં અડધો કપ જેટલા બ્રેડ ક્રમ્સ લીધા છે, એને આપણે ઉમેરીશું। જેટલા જરૂરિયાત લાગે એ પ્રમાણે ઉમેરવાના છે। તમારી પાસે બ્રેડ ક્રમ્સ ના હોય તો તમે ફ્રેશ બ્રેડને પણ મિક્સર જારમાં ક્રશ કરીને ઉમેરી શકો છો। જો તમે બ્રેડ યુઝ કરતા હો તો 2 થી 3 બ્રેડની સ્લાઇસની જરૂર પડશે। ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા અને થોડું પાણી ઉમેરી બરોબર મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ, ના વધારે ઢીલો ના એકદમ કઠણ એવો સોફ્ટ ડો આપણો બનીને તૈયાર છે। હવે આપણે હાથને તેલવાળા કરીશું અને એક નાનું લીંબુ જેટલું પોર્શન લઈ તેને આપણે બોલ્સ વાળીને તૈયાર કરશું। તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો સ્મૂથ બોલ્સ બનીને તૈયાર થશે। સ્મૂથ બોલ બની જાય ત્યારબાદ આપણે 2 હથેળી વચ્ચે આ રીતે રાખી પ્રેસ કરવાનો છે। ત્યારબાદ હું વચ્ચે આ રીતે હોલ્સ બનાવી મેંદુવડાનો શેપ આપું છું। તમારે જે શેપ આપવો હોય તમે આપી શકો છો। તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ પરફેક્ટ શેપ આવીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે એને પ્લેટમાં મૂકી દઈશું અને આવી જ રીતે અહીંયા મેં બધા જ મેંદુવડા બનાવીને તૈયાર કરી લીધા છે। જો તમારે વડાને થોડા વધારે ક્રન્ચી બનાવવા હોય તો તમે અધકચરા ક્રશ કરેલા સિંગના દાણા પણ આમાં ઉમેરી શકો છો। એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે। હવે આપણે મેંદુવડાને ફ્રાય કરી દઈશું। તો તેલ એકદમ સારું એવું ગરમ હોવું જોઈએ। તો ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર આપણે વડાને ફ્રાય કરવાના છે। તો તેલમાં જેટલા આવે એટલા એડ કરશું અને 1 થી 2 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે વડાની સાઈડને ચેન્જ કરી ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે। તો તમને આ નાસ્તો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં શેર કરજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। અહીંયા હું વડાને ફ્રાય કરું છું। જો તમારે શેલો ફ્રાય કરવા હોય તો પણ તમે કરી શકો છો। ધ્યાનમાં રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ રાખીને 3 થી 4 મિનિટમાં વડા ફ્રાય થઈને તૈયાર થઈ જશે। જો ગેસની ફ્લેમ લો રાખશો તો તેલ ચડી જશે અને હાઈ રાખશો તો વધુ બળી જશે। તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે। તમે જોઈ શકો છો કે વડા આપણા એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે। હવે આપણે એક્સ્ટ્રા ઓઇલ રિમૂવ કરી પ્લેટમાં કાઢી લઈશું। તો આવી જ રીતે આપણે બીજા બધા જ વડા પણ ફ્રાય કરીને તૈયાર કરી લેવાના છે। તો અહીંયા મેં બીજી બેચ પણ ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર પણ આવ્યો છે। હું તમને નજીકથી બતાવું છું। તો તમારે જેટલા પણ ક્રિસ્પી કરવા હોય તમે એ પ્રમાણે વડાને ફ્રાય કરી શકો છો। તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ પૌવામાંથી બનતો નવો નાસ્તો બનીને તૈયાર છે।
તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવો બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.